કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વરસાદમાં પીવાની મજા પડે તેવા ઠંડા ઠંડા ટેસ્ટી એવા જામુન શોર્ટ્સ બનાવીશું અને તે માત્ર 5 જ મિનિટમાં બની જશે અને બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવે તેવો આ શોર્ટ્સ બને છે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો આપણે જામુન શોર્ટ બનાવવાનું શરૂ કરીએ। તો જામુન શોર્ટ બનાવવા માટે અહીં મેં આ રીતના મોટા જે રાવણા જાંબુ આવે છે તે લીધા છે। જામુન શોર્ટ બનાવવા માટે તમારી જાંબુની વેરાયટી એકદમ આ રીતે મોટા જે જાંબુ રાવણા આવે તે લેવાના છે। આ જે જાંબુ હોય તે ટેસ્ટમાં ગળ્યા પણ હોય છે, તેથી તમારી ખાંડની પણ ઓછી જરૂર પડશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો હવે આ બધા જ જાંબુને મેં પાણી વડે સાફ કરી અને નિતારી દીધા છે। આ જાંબુને આપણે ઠળિયાથી અલગ કરી દેવાના છે, એટલે કે તેનો પલ્પ છે તે આપણે કાઢી લેવાનો છે। આ રીતે ચપ્પુની મદદથી જાંબુના ઠળિયાને અલગ કરી લઈશું અને પલ્પને પણ અલગ કરી લઈશું। સાથે તમારે ચેક કરતા જવાનું, ઘણી વખત જાંબુની વેરાયટી ખરાબ નીકળે છે તો અંદરથી સડેલા હોય છે, તેથી તમારે ચેક કરતા જવાનું અને આ રીતે પલ્પને કાઢતા જવાનું છે। તમારે જેટલો શોર્ટ બનાવવો હોય તે પ્રમાણે તમારે જાંબુનો પલ્પ કાઢવાનો। તમે આ જાંબુના પલ્પને સ્ટોર પણ કરી શકો છો, એટલે કે જે આ પલ્પ નીકળે છે તેમાંથી તમારે જેટલો જાંબુન શોર્ટ બનાવવો હોય તેટલો પલ્પ લેવાનો અને બાકી વધેલા પલ્પને તમે એરટાઇટ ડબ્બામાં અથવા ઝીપલોક બેગમાં ભરીને રેફ્રિજરેટરમાં સ્ટોર પણ કરી શકો છો અને તે મહિનાઓ સુધી સારો રહે છે। અહીં હું નાનકડી 2 જ ગ્લાસની પલ્પ બનાવી રહી છું। અહીં મારી સાવ ઓછા પલ્પની જરૂર પડશે। આ જે જાંબુના ઠળિયા છે તે ડાયાબિટીસ માટે પણ બહુ લાભદાયી છે। આ ઠળિયાને તમારે સૂકવી અને તેનો પાવડર કરી અને અઠવાડિયામાં 2 વાર 1-1 ચમચી પાવડર લેવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે। તો આ રીતે જોતા પ્રમાણમાં આપણે અહીં પલ્પ કાઢી લીધો છે અને બાકીના જાંબુને આપણે સાઈડ પર મૂકી દઈશું। હવે આ કાઢેલા પલ્પને આપણે બ્લેન્ડર જારમાં ઉમેરીશું અને સાથે ફુદીનાના પાન ઉમેરીશું। સાથે અહીં આપણા જાંબુ છે તે એકદમ ગળ્યા છે, તો 1 ચમચી અથવા 1.5 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું। સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું। અને હવે 4 થી 5 બરફના ટુકડા નાખી બ્લેન્ડર જારને બંધ કરી બધું જ સરસ રીતે પીસી લઈશું। તો હવે આપણે જે આ જાંબુનો પલ્પ છે તેને ક્રશ કરીને તૈયાર કરી લીધો છે। તો તમે જોઈ શકતા હશો કે એકદમ પર્પલ થીક એવો આપણો જાંબુન શોર્ટ બનીને તૈયાર છે। આ રીતે જાંબુ શોર્ટ છે તે થીક હોવો જોઈએ, પતલો ન થઈ જવો જોઈએ, તો જ તે જાંબુન શોર્ટ કહેવાય, નહીં તો તે જાંબુનું જ્યુસ બની જશે। હવે આ પલ્પને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને હવે બાઉલમાં થોડું ઠંડુ પાણી ઉમેરી બાઉલને રિન્સ કરી તેને આપણે આ પલ્પમાં ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં ચપટી સંચળ પાવડર ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું। તો રેડી છે આપણો એકદમ ટેસ્ટી પર્પલ એવું જામુન શોર્ટ। હવે આપણે તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું। તો હવે જામુન શોર્ટ સર્વ કરવા માટે અહીં મેં આ રીતે જે શોર્ટના ગ્લાસ આવે છે તે લીધા છે। હવે આ ગ્લાસને આપણે જે કિનારી છે તેને પાણીમાં ડીપ કરવાની છે અને તેને આ રીતે મીઠામાં ડીપ કરીશું। તે જ રીતે આપણે બીજા ગ્લાસને પણ પાણીમાં સહેજ ડીપ કરી અને મીઠામાં ડીપ કરીશું। આ રીતે હવે બંને ગ્લાસને આપણે એક સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું। અહીં આપણે જામુન શોર્ટમાં મીઠું એડ નથી કર્યું, કારણ કે અહીં આપણે ગ્લાસ ઉપર મીઠું લગાવવાના હતા। જામુનનો ટેસ્ટ મીઠા સાથે ખૂબ જ સરસ લાગે છે। હવે તૈયાર થયેલા જામુન શોર્ટને આપણે આ શોર્ટ્સવાળા ગ્લાસમાં ઉમેરીશું। તો તમે જોઈ શકતા હશો કે એકદમ સરસ આપણો જામુન શોર્ટ બનીને તૈયાર છે। તો
તો રેડી છે આપણો એકદમ ટેસ્ટી ઠંડો ઠંડો તેવો જામુન શોટ. આ જામુન શોટ બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવશે તેવો બને છે. અને જો તમે રેફ્રિજરેટરમાં સ્ટોર કરીને રાખશો તો માત્ર 2 જ મિનિટમાં બની જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ જામુન શોટની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.